नमस्कार विद्यार्थी मित्रों, आपणे चेप्टर फोर ना पहेलो पार्ट जे हतो एमां आपणे भणी गया छीए कि रेखा बिंदु किरण रेखाखंड छे एने शुं कहेवाय, कई रीते एने लखवुं ने व्याख्या शुं छे, एनी उपर कया बिंदु छे वगैरे वगैरे, बराबर के? जेम के रेखा छे तो बंने छेड़ा उपर अनंत होय, पछी एना उपरना गमे बिंदु छे एना बे बिंदु लई एनुं नामकरण करी शकाय, पछी रेखाखंड तो के बंने छेड़ा सीमित होय अने बंने छेड़ा उपर थी एनुं नाम अपाय, अने किरण छे तो के एक छेड़ाथी शरूआत थाय बीजी बाजु अनंत होय। हवे एनो उपयोग करी आपणे स्वाध्यायना प्रश्नों से सोल्व करीशू। प्रथम प्रश्न है कि आकृति नो उपयोग कर लखो, बाजू में जो आकृति आपेली है आ आकृति नो उपयोग कर प्रश्न जवाब आपवाना छे। प्रश्न एक के पांच बिंदुओं आ आकृति में जेटला बिंदुओं तमने देखाय छे आ बिंदुओं में पांच कोईपण बिंदु लखवाना छे, तो आमां केटला बिंदु छे के एक बे त्रण चार अने पांच बिंदुओं छे, तो आ पांच बिंदुओं आपणे दर्शाववाना छे। तो बिंदुओं कया कया बिंदु देखाय छे? पहेलू बिंदु बी, तो बी पछी सी ओ ई अने डी, आ पांच बिंदु आपणने आकृति में देखाय छे जे बिंदु आपणे दर्शाव्या। बीजो प्रश्न बी छे रेखा, आ आकृति में देखाती कोईपण एक रेखा दर्शाववानी छे, तो रेखानी व्याख्या शुं हती? के जेना बंने छेड़ाओ अनंत होय एवी सीधी लाइनने आपणे रेखा कहीए छीए। तो जे आ आडी लीटी देखाय छे एना बंने छेड़ा अनंत छे ए आपणी रेखा छे। हवे नामकरण कई रीते करवानुं? तो कि रेखा परना कोईपण बे बिंदुओं लई एना उपर रेखा निशानी करवानी, तो आनी उपरना बे बिंदुओं लईए एक बी अने एक डी, तो आपणने रेखा मळशे रेखा बी डी। याद रखो रेखा छे एटले उपर रेखानी निशानी करवानी आवशे। सी छे चार किरणों, किरण दर्शावाना छे, किरणनी व्याख्या शुं हती? तो कि कोई एक बिंदुमांथी जेनो आरंभ थाय जेनो उद्भव थाय एवो उद्भव बिंदु अने बीजा छेड़ा सुधी अनंत होय एवी, तो आमां आपणने केटला किरण देखाय छे? तो क्या डी बिंदु से शुरू करो तो आ बी तरफ जतु किरण देखाय छे, पछी एक ओ बिंदु माथी ऊपर तरफ जाय छे, ओ बिंदु माथी सी बाजू जाय छे, एवा घणा बिंदु छे। पहेलू आपणे लखीए कि ओ थी सी तरफ, तो किरण ओ सी, ज्यारे नामकरण करिए त्यारे ऊपर निशानी किरणनी अने एनी साथे जे बिंदुमांथी किरणनो उद्भव थाय जे छेड़ो पूरो थई गयेलो होय ए छेड़ाथी नामकरण शुरू करवानुं, त्यां छे ओ, ओ एनुं उद्भव बिंदु अने सी, ओ सी किरण। पछी डी थी शुरुआत करिए, डी थी बी तरफ, तो किरण डी बी, त्यारबाद ई थी शुरू करिए बी तरफ, बराबर? पहला आपणे बिंदु डी थी किरण स्टार्ट कर्युं, तो हवे बिंदु ई थी स्टार्ट करिए, ई थी लईने बी तरफ, तो किरण ई बी। हवे तो ओ थी शुरुआत करिए, ओ थी बी तरफ, किरण ओ बी, आ चार किरणों आपणने आमांथी मळे छे। उपरनुं पण किरण छे पण नाम आपेल नथी एटले आपणे दर्शावता नथी। हवे आ रेखा, आ जे आकृति छे एनी अंदर रहेला पांच रेखाखंड, कोईपण पांच रेखाखंड लखवाना छे। रेखाखंड छेना नामकरण माटे तो के रेखाखंडना जे बंने छेड़ाओ छे ए बंने छेड़ाना बिंदुओ दर्शाववाना छे। आमां केटला रेखाखंड देखाय छे? एक ओ थी सी सुधीनो रेखाखंड, रेखाखंड ओ सी, पछी एक ओ थी बी सुधी रेखाखंड ओ बी, पछी ई थी ओ सुधी रेखाखंड ओ ई, पछी डी थी ई सुधी, पछी आवी रीते। तो तमे बे बिंदु छे एक डी लो अने एक ओ लो तो तमने रेखाखंड मळे डी अने ओ, रेखाखंड डी ओ, जो डी थी बी सुधी लियो तो रेखाखंड मळे रेखाखंड डी बी। तो आ नाम लखीए, पहेलू लईए डी थी ई सुधी रेखाखंड डी ई, त्यारबाद ई थी ओ सुधी લઈએ રેખાખંડ ઈ ઓ, પછી ઓ થી બી સુધી લઈએ રેખાખંડ ઓ બી, પછી ઓ થી સી તરફનો રેખાખંડ લઈએ રેખાખંડ ઓ સી। હવે તો કે ડી બિંદુથી ઓ બિંદુ સુધીનું અંતર લઈએ આ આખું તો રેખાખંડ મળશે રેખાખંડ ડી ઓ। હજી જો આગળ લખવું હોય તો ઈ થી બી સુધી લઈએ તો મળે આપણને રેખાખંડ ઈ બી, અને જો ડી થી બી સુધી લઈએ તો આપણને રેખાખંડ મળે રેખાખંડ ડી બી, बराबर? हवे प्रश्न बे छे कि शक्य तेटली बार रीते नाम आपो। नीचे तमने चार बिंदुओं धरावती एक रेखा आपेली छे, आ रेखा छे जेनी उपर चार बिंदुओं छे, बिंदु ए, बिंदु बी, बिंदु सी अने बिंदु डी। आ चार बिंदुओं उपयोग करी अने शक्य एटली बार रीते आनुं नामकरण करवानुं छे। आ रेखाना बार नाम आपणे आपवाना छे। हवे नियम छे मुजब खबर होवी जोईए तमने कि रेखाखंड उपरना, सॉरी, रेखा उपरना कोईपण बे बिंदुओं छे जेम के ए छे, सी छे, बी डी, आनाथी कोईपण बे बिंदु लई अने तमे रेखाने नामकरण करी शको छो। तो पहेलू नाम आपीए आपणे कि रेखा ए अने बी नो उपयोग करिए तो रेखा ए बी। हवे नियम मुजब आपणे आ बंने बिंदुओं छे एने उल्टा पण लखी शकीए, तो नाम आपी शकीए रेखाखंड बी ए, सॉरी, रेखा बी ए। पछी
ए थी सी सुधी लईए तो रेखा ए सी, आनु उल्टू लखीए तो रेखा सी ए, पछी ए अने डी लईए तो रेखाखंड सॉरी रेखा ए डी, आवी रीते छठू नाम आपीए ए डी नु उल्टू करिए तो रेखा डी ए। पछी बी अने सी लईए तो रेखा बी सी, बी सी ने उल्टा लखीए तो रेखा सी बी। पछी बी अने डी लईए तो रेखा बी डी, जो आने उल्टू करिए तो रेखा डी बी। हवे अग्यारमी वक्त आपणे सी अने डी नो उपयोग करिए तो रेखा सी डी, अने जो आने उल्टू लखीए तो रेखा डी सी। આવી રીતે આપણે રેખા ઉપરના કોઈ પણ બે બિંદુ લઈ તમને જે ઈચ્છા પડે એ બે બિંદુ લઈ અને એના નામકરણ કરી શકો છો। જેમ કે ચાર બિંદુ આપણી પાસે હતા તો ચારમાંથી દર વખતે કોઈ બે બિંદુ લઈ આપણે એને અલગ અલગ 12 રીતે દર્શાવ્યા છે। આ દરેક 12 નામનો અર્થ એ આ જ રેખા થાય। પછી પ્રશ્ન 3 છે કે આકૃતિનો ઉપયોગ કરીને લખો, બાજુમાં તમને આકૃતિ આપેલી છે બરોબર, આમાં તમને 3 રેખાઓ આપેલી છે આડી અને બે क्रॉस में, आ त्रणेय रेखा नो उपयोग करी प्रश्नों ना जवाब आपवाना छे। अब पहला प्रश्न छे के ई बिंदु ने समावती रेखा, तो सौथी पहला आकृति में ई बिंदु क्या छे, तो आ छे आपणो बिंदु ई, तो आ ई बिंदु माथी पसार थाय एवी रेखा आपणे दर्शाववानी छे। तो आ ई बिंदु माथी कई रेखा पसार थाय छे, तो के आडी रेखा अने के क्रॉस में रेखा, बन्ने रेखा पसार थाय छे। આપણે કોઈ એક લખવાની છે તો ક્રોસની રેખા લખીએ તો ઈ અને એફ બિંદુઓ છે એના ઉપર, તો આને નામ આપણે આપીએ રેખા ઈ એફ। બિંદુ એ માંથી પસાર થતી રેખા દર્શાવવાની છે। પ્રશ્ન બી છે કે બિંદુ એ, આ જે એ બિંદુ છે એ બિંદુમાંથી પસાર થતી હોય એવી એક રેખા દર્શાવો, તો એ બિંદુમાંથી કઈ રેખા પસાર થઈ છે, તો કે જે આડી રેખા છે એ એ બિંદુમાંથી પસાર થાય છે। તો આડી રેખા પરના કોઈ પણ બે બિંદુ છે એનો ઉપયોગ કરી અને તમે આનું નામકરણ કરી શકો। આડી રેખાના બે બિંદુ લઈએ આપણે, એક લઈએ એ, બીજો લઈએ ડી, જો તમને ઈચ્છા હોય તો એને બી પણ લઈ શકો છો। આપણે એ અને ડી લઈએ તો આપણને મળે રેખા એ ડી। હવે ત્રીજો છે કે ઓ બિંદુ જેમાં છે તેવી રેખા, તો ઓ બિંદુ પહેલાં ક્યાં છે, આ રહ્યું ઓ બિંદુ, તો ઓ બિંદુ જે રેખા ઉપર આવતી હોય એવી રેખા, કઈ રેખા ઉપર, તો કે આડી ક્રોસમાં જે રેખા છે ડાબી તરફ એ રેખાની ઉપર ઓ બિંદુ છે, તો આ રેખા પરના કોઈ પણ બે બિંદુનો ઉપયોગ કરી આપણે એનું નામ આપીએ કે એક છે બિંદુ ઓ બીજું છે સી, તો આપણે નામ આપીએ રેખા ઓ સી। પછી પ્રશ્ન ડી કે એકબીજાને છેદતી હોય તેવી રેખાની બે જોડ, યાદ રાખજો કે રેખાઓ છેદે કે છેદવું એટલે કે રેખાઓ ભેગી થઈ એકબીજાને કટ કરે, કટ ક્યારે કરે, જ્યારે બે રેખાઓ ઓછામાં ઓછી હોય તો જ કટ કરે, એક રેખા પોતાને ક્યારેય કટ કરતી નથી, છેદતી નથી, તો છેદે છેદતી હોય ત્યારે હંમેશા રેખાઓ જોડીમાં મળે, ઓછામાં ઓછી બે રેખા મળે। તો હવે આપણે એકબીજાને છેદતી હોય એટલે કે એકબીજાને પરસ્પર મળતી હોય એવી બે જોડી લખવાની છે, તો આમાં જોઈએ કે રેખાઓ ક્યાં ક્યાં મળે છે, તો કે એક છે બિંદુ બી, આ બી બિંદુએ બે રેખાઓ મળે છે, અને બીજું બિંદુ ઈ, એક ઈ બિંદુએ બે રેખાઓ મળે છે, તો આ બંને બિંદુએ રેખાઓ મળે છે એ બબે રેખાઓ લખવાની છે। તો આપણે પહેલું લઈએ કે બી બિંદુએ મળતી રેખા કઈ છે, એક ક્રોસમાં રેખા છે એને નામ આપણે આપીએ બી અને સી ઉપરથી રેખા બી સી। હવે એને છેદતી હોય રેખા, તો કે આડી રેખા એને છેદે છે, તો એના ઉપરના બે બિંદુ લઈએ એ અને ડી, તો રેખા એ ડી। પછી બીજી જોડી લઈએ જે છેદે છે ઈ ઉપર, તો ઈ ઉપર છેદતી રેખાઓ કઈ છે, એક આડી અને એક જમણી બાજુની ક્રોસની રેખા, તો આડી રેખા નામ આપીએ ઈ અને ડી ઉપરથી રેખા ઈ ડી, અને જે ક્રોસમાં રેખા છે એ લઈએ ઈ અને એફ ઉપરથી ઈ એફ। હવે પ્રશ્ન 4 કે કેટલી રેખાઓ પસાર થાય, બરાબર, પ્રશ્ન 4માં તમને પૂછેલું છે કે બિંદુઓની સંખ્યા છે એના આધારિત એ બિંદુઓમાંથી કેટલી રેખા પસાર થાય, એમાંનો પ્રથમ પ્રશ્ન છે કે એક બિંદુમાંથી કેટલી રેખા પસાર થઈ શકે। તમે છે એ બોર્ડ ઉપર કોઈ એક આવી રીતે બિંદુ દોરો,
तो आ एक बिंदु अंदर थी केटली रेखाओ पसार थई सके। हवे विचार करो कि एक बिंदु में तमारे रेखा पसार करवी हो, पहली रेखा दौरी आ रीते क्रॉस में, बीजी आड़ी दौरीए, तीजी ऊभी दौरीए आड़ी, तो आ रीते तब करता जाओ तो एक बिंदु में तमे जेटली धारो एटली संख्या एटली रेखा छे एने पसार करी शको छो। आमांथी पसार थती रेखाओनी संख्या तमे शोधी शकता नथी, तो जे संख्या शोधी न शके एने शुं लखीए छीए के असंख्य। तो के एक बिंदु होय, कोई एक ज बिंदु एमांथी केटली रेखा पसार थई शके, तो के असंख्य। एमांथी असंख्य रेखा पसार थई शके, तमारे जेटली रेखा पसार करवी होय एटली रेखा एमांथी पसार थाय। पछी छे बे बिंदु, बे बिंदु माथी केटली रेखा पसार थाय, तो आपणे बे बिंदु दोरीए, आ एक अने बे, आ बेमांथी पसार थती होवी जोईए। जो बे बिंदु माथी पसार थाय एनो अर्थ के बेमांथी अलग अलग पसार नथी करवानी, जे रेखा तमे दोरो ए आ बन्ने बिंदु माथी पसार थवी जोईए। आवी रीते आ बे बिंदु माथी पसार थवी जोईए, बेने अडवी जोईए। हवे तो के आवी बीजी कोई रेखा मळी शके तो ना, बराबर। हवे तमे आडी रेखा कोई दोरो, आमांथी दोरो तो आ छे बीजा बिंदुने अडती नथी, तो तमे बे बिंदुमांथी एटले के बन्ने बिंदुमांथी पसार थाय एवी तमने फक्त एक अने एक ज रेखा मळे। तो बे बिंदुमांथी पसार थती रेखा एक। हवे प्रश्न पांच जोईए। परिस्थिति अनुरूप काची आकृति दोरो। तमने परिस्थिति आपेली छे एने आधारित आकृति दोरवानी छे। ए के बिंदु पी ए रेखाखंड ए बी पर छे, तो सौ प्रथम पहला रेखाखंड ए बी दोरो। एक रेखाखंड जेना बंने अंत्य बिंदु हो, एवो अंत्य बिंदु नाम छे ए अने बी। तो ए अने बी अंत्य बिंदु धरावतो एक रेखाखंड, आनी उपर बिंदु पी लेवानुं छे, तो आनी उपर वच्चे गमे त्यां कोई बिंदु लेवानुं जे नाम आपवानुं छे पी। तो आ रेखाखंड ए बी नी उपर बिंदु पी आवेलुं छे। बी के रेखा एक्स वाय अने रेखा पी क्यू ए एम बिंदु में छेदे छे। रेखा एक्स वाय अने रेखा पी क्यू आ बंने कया बिंदु में मळे छे, तो एम बिंदु में। पेला बे रेखा दोरीए, जे बंने रेखाओ मळे छे बिंदु एम में, तो बंदे जे मळे छेदे छे एने बिंदु नाम आपीए एम। अने बंने रेखा नाम छे एक्स वाय अने पी क्यू, एक रेखाओ नाम एक्स वाय, बीजीनुं नाम पी अने क्यू। तो आ आपणे मळी गई रेखा एक्स वाय अने रेखा पी क्यू, के जे बंने बिंदु एम में छेदे छे, एटले के बंने रेखानी उपर बिंदु एम आवेलुं छे। हवे सी, रेखा एल पर ई अने एफ बिंदु छे पण डी नथी। सौथी पहेला शुं कीधुं, एक रेखा एल छे, तो एक रेखा एल दोरीए। रेखा एल आनी उपर कया बिंदु लेवाना छे, ई અને એફ, તો આની ઉપર કોઈ બે બિંદુ લઈએ ઈ અને એફ। આ ઈ અને એફ એ રેખા એલ પર છે પણ બિંદુ ડી એના ઉપર નથી, બિંદુ ડી એ રેખા એલની ઉપર નથી, તો રેખાની બહાર કોઈ પણ જગ્યાએ જ્યાં ઈચ્છા પડે ત્યાં એક બિંદુ લઈએ ડી। હવે મળી ગયું આપણને કે રેખા એલ કે જેના ઉપર ઈ અને એફ બિંદુ છે પણ બિંદુ ડી નથી। હવે ડી, રેખા ઓપી અને રેખા ઓ ક્યુ એ ઓ બિંદુમાં મળે છે। પેલા બે રેખાઓ છેદે છે એનો અર્થ દોરીએ, પેલા આ બંને રેખાઓ એકબીજાને છેદે છે કયા બિંદુમાં, ઓ બિંદુમાં, તો બંનેનું છેદ બિંદુ ઓ। હવે રેખાનું નામ શું છે, ઓપી અને ઓ ક્યુ। હવે ઓ બિંદુ આપણને આપેલું છે, કયા બિંદુ લેવાનું, પહેલી રેખા માટે પી બિંદુ, કોઈ પણ બાજુ લ્યો, આ બાજુ લ્યો તોય ઓપી કહેવાય, બીજી બાજુ લ્યો તોય ઓપી જ કહેવાય। હવે બીજી રેખા ઓ ક્યુ, તો એ રેખા ઉપર કોઈ એક બિંદુ લઈ લ્યો ક્યુ, તો આ બની ગઈ રેખા ઓ ક્યુ। તો રેખા ઓપી અને રેખા ઓ ક્યુ બંને એકબીજાને છેદે છે કયા બિંદુમાં, ઓ બિંદુમાં। પ્રશ્ન છ, વિધાન ખરા છે કે ખોટા જણાવો। ઉપર તમને આકૃતિ આપેલી છે કે બિંદુઓ છે ક્યુ ઓ એમ એન અને પી ધરાવતી એક રેખા છે, આ રેખાનો ઉપયોગ કરી નીચેના વિધાન ખરા છે કે ખોટા એ જણાવવાનું છે। વિધાન એ કે ક્યુ એમ એન ઓ અને પી બિંદુઓ છે, આ પાંચેય બિંદુઓ એ રેખા એમ એન પર આવેલા છે। રેખા એમ એન એટલે કે જેના બંને છેડા અનંત છે એવી રેખા તમને જે દર્શાવેલી છે એ, એના ઉપર ક્યુ એમ એન ઓ અને પી બિંદુઓ છે। વિધાન સાચું છે કે ખોટું જોઈએ, તો ક્યુ ઓ એમ એન અને પી પાંચેય બિંદુ રેખા ઉપર છે, એનો અર્થ કે વિધાન સાચું છે। હવે બી, એમ ઓ અને એન, એમ ઓ અને એન આ ત્રણેય બિંદુઓ રેખાખંડ એમ એન પર આવેલા છે। જુઓ, રેખા પહેલાં રેખા એમ એન હતું એટલે આખી રેખા લીધી, હવે ફક્ત રેખાખંડ એમ એન છે, તો રેખા એમથી લઈ અને એન વચ્ચેનો ગાળો જે છે એટલું જ આપણે લેવાનું છે રેખાખંડ એમ એન। તો આ રેખાખંડ એમ એનની ઉપર બિંદુ ઓ આવે છે, નથી આવતું, તો એમ ઓ અને એન ત્રણેય બિંદુ એમ એન પર આવેલા નથી એટલે વિધાન ખોટું। સી,
M અને N એ રેખાખંડ MN ના અંત્ય બિંદુઓ છે. જુઓ રેખાખંડ MN આપેલો છે તો આપણે રેખાખંડનું નામકરણ કરીએ ત્યારે શું લખતા કે રેખાખંડ જે છે એના બંને અંત્ય બિંદુઓ હોય એને આપણે નામકરણમાં લખતા હતા. તો આમાં M અને N લખેલા હોય રેખાખંડ તો આ M અને N એ શું હોય તો કે એના અંત્ય બિંદુઓ હોય. તો આ વિધાન સાચું છે. પછી D O અને N એ OP ના અંત્ય બિંદુ છે. કોઈ રેખાખંડના અંત્ય બિંદુ કયા હોય તો કે રેખાખંડ તમે જ્યારે લખો ત્યારે જે બંને બિંદુનો ઉપયોગ કરો છો એ બંને બિંદુ એના અંત્ય બિંદુ હોય. તો ઓપીના અંત્ય બિંદુ ઓ અને પી હોવા જોઈએ પણ આપણને આપેલા છે ઓ અને એન, તો ઓપીના અંત્ય બિંદુ નથી એટલે વિધાન ખોટું છે. હવે ઈ કે એમ એ ક્યુ ઓ રેખાખંડ ક્યુ ઓ નું એક અંત્ય બિંદુ છે. શું કે બિંદુ એમ એ રેખાખંડ ઓ ક્યુ નું અંત્ય બિંદુ છે. રેખાખંડના અંત્ય બિંદુ કોણ હોય તો કે જે એના નામમાં લખેલા હોય એ બંને, પણ એમ છે એ ઓ ક્યુમાં લખેલ નથી એટલે એનું અંત્ય બિંદુ નથી. તો વિધાન ખોટું છે. પછી એફ કે એમ એ કિરણ ક્યુ પી પરનું બિંદુ છે. બિંદુ એમ એ કિરણ ક્યુ પી ઉપર જોઈએ કિરણ ક્યુ પી ક્યાં છે તો કે ક્યુ બિંદુથી શરૂ થાય અને પી તરફ અનંત હોય, ક્યુથી શરૂ કરી પી તરફ અનંત હોય એવું કિરણ એની ઉપર બિંદુ એમ આવેલું છે. તો છે આ છે તો વિધાન સાચું છે. પછી જી બે કિરણ આપેલા છે, કિરણ ઓપી અને કિરણ ક્યુ પી. તો આકૃતિમાં જોઈએ કિરણ ઓપી અને કિરણ ક્યુ પી આ બંને બિંદુઓ ભિન્ન છે. આ બંને કિરણ જે છે એ ભિન્ન છે એટલે કે અલગ અલગ છે, છે કે નહીં? ઓકે, ઓ પી અને ઓ ક્યુ પી આ બંને અલગ કહેવાય? હા કહેવાય, કારણ કે જો બિંદુ આપણે કિરણ ઓપી લઈએ તો એની અંદર ક્યુ બિંદુ આવતું નથી, પણ જો કિરણ ક્યુ પી લઈએ તો એમાં આખું આવી જાય છે. તો આ બંને કેવા છે? ભિન્ન છે એટલે આપણું વિધાન સાચું છે. પછી એચ કે કિરણ ઓપી અને કિરણ ઓ એમ એ સમાન છે. કે કિરણ ઓ પી કે ઓથી શરૂ કરી આ પી સુધીનું કિરણ જે છે એ અને ઓ એમ કિરણ ઓ એમ આ બંને સમાન છે, સાચું કે ખોટું? તો જોવાનું કે ઓથી શરૂ કરી અને બીજી તરફ અનંત જાય છે અને બીજામાં પણ ઓથી શરૂ કરી બીજી તરફ અનંત જાય છે. હવે કિરણ છે એ બંને એક એક બાજુ અનંત હોય અને બંને દિશાને જો બંને કિરણની દિશા સમાન હોય અને બંનેના ઉદ્ભવ બિંદુ સમાન હોય તો બંને કિરણ પણ કેવા હોય? સમાન હોય એટલે આપણું વિધાન સાચું છે. એચ કિરણ ઓ એમ એ કિરણ ઓપીનું વિરુદ્ધ કિરણ નથી. જોઈએ પહેલું છે કિરણ ઓ એમ, તો આ છે કિરણ ઓ એમ અને બીજું કિરણ ઓ પી. કિરણ ઓ પી આ બંને વિરુદ્ધ કિરણ નથી એમ કીધેલું છે. વિરુદ્ધ કિરણ કોને કહેવાય? તો કે બંનેની દિશા એકબીજા કરતાં વિરુદ્ધ હોય, એટલે કે એક પૂર્વ બાજુ હોય ને એક પશ્ચિમ બાજુ હોય તો એને વિરુદ્ધ કિરણ કહેવાય. પણ આપણા જે કિરણો છે એ બંને એક જ દિશામાં જાય છે પૂર્વ બાજુ, તો આ બંને કેવા છે? સમાન કિરણ છે, વિરુદ્ધ નથી એટલે આપણું વિધાન સાચું. બરાબર, વિરુદ્ધ કિરણ નથી એમ કીધું છે એટલે વિધાન સાચું. હવે જે ઓ એ ઓપીનું ઉદ્ભવ બિંદુ નથી. બિંદુ ઓ એ કિરણ ઓપીનું ઉદ્ભવ બિંદુ નથી. ઓપી કિરણ લખેલું હોય તો એનું ઉદ્ભવ બિંદુ કયું હોય? તો કે જે પહેલાં લખેલું હોય એ આપણા કિરણનું ઉદ્ભવ બિંદુ હોય. આમાં શું પહેલાં લખેલું છે ઓપીમાં? ઓ. તો ઓ શું હોય? એનું ઉદ્ભવ બિંદુ હોવું જોઈએ. આપણે કીધું છે ઉદ્ભવ બિંદુ નથી તો આપણું વિધાન ખોટું. હવે છેલ્લો કે એન એ કિરણ એનપી અને કિરણ એનએમનું ઉદ્ભવ બિંદુ છે. પહેલાં છે કિરણ એનપી, કિરણ એનપી આ પી તરફ જતું હોય એવું કિરણ, એનથી લઈ પી તરફ જાય છે એવું કિરણ, અને બીજું એનથી લઈ એમ તરફ એન એમ. આ બંનેનું ઉદ્ભવ બિંદુ શું આપ્યું છે? તો કે એન છે કે નહીં? કિરણનું ઉદ્ભવ બિંદુ શું છે? તો કે જે કિરણ લખતી વખતે પહેલાં આવે છે એ એનું ઉદ્ભવ બિંદુ છે. કિરણ એનપી અને કિરણ એનએમ બંને નામ લખો ત્યારે પહેલાં કોણ આવે છે? એન. તો બંનેનું ઉદ્ભવ બિંદુ શું હોય? એન. તો આપણું વિધાન સાચું છે.